નમસ્કાર મિત્રો, આજની આપણી રેસીપી છે મસાલા પાઉં। આ મસાલા પાઉં કેવી રીતે બનાવવામાં આવે છે તેની સંપૂર્ણ રીત સાથે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ। મસાલા પાઉં તવામાં જ બનાવવામાં આવે છે, તો આપણે અહીં સૌપ્રથમ એક તવો લઈ લઈશું અને તેમાં આ રીતે બટરને સ્પ્રેડ કરી દેવાનું છે। બટરની જગ્યાએ તમે ઘી અથવા તેલનો પણ ઉપયોગ કરી શકો છો। બટર ગરમ થાય એટલે તેમાં આપણે થોડું જીરું એડ કરી દઈએ। ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે જેથી બટર બળી ન જાય। હવે તેમાં આપણે 1 ચમચી જેટલું લસણની પેસ્ટ એડ કરવાની છે અને આ લસણને પણ આપણે ફ્રાય કરી લઈએ। 1 થી 2 ઝીણા સમારેલા મરચાં એડ કરી લઈએ। અને 1 ચમચી જેટલી આદુની પેસ્ટ પણ એડ કરીશું। આદુ મરચાં અને લસણને આપણે સારી રીતે ફ્રાય કરી લઈએ। આદુ મરચાં અને લસણ સારી રીતે ફ્રાય થઈ ગયા છે। હવે તેમાં 2 થી 3 ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે અને તેને પણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકીશું। અહીં મેં સ્વાદ મુજબ મીઠું પણ એડ કરી દીધું છે। ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે। હવે આપણે 2 થી 3 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને સાથે 3 થી 4 ચમચી જેટલો ટામેટા સોસ એડ કરવાનો છે। જો ટામેટા સોસ ન હોય તો તમે ટામેટાનો પણ ઉપયોગ કરી શકો છો। અને તેનું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ જે ભાજી પાઉં મસાલો છે તે 3 થી 4 ચમચી જેટલો એડ કરીશું। સાથે આપણે તેમાં ચોથા ભાગની ચમચી જેટલી હળદર એડ કરીશું। આ બધા જ મસાલાને ડુંગળી સાથે બરાબર મિક્સ કરી દેવાના છે। મસાલા પાઉં બનાવતી વખતે જે ભાજી પાઉંનો મસાલો એડ કરવામાં આવે છે તેના કારણે આ મસાલા પાઉં સ્વાદમાં એકદમ ચટાકેદાર બને છે। ભાજી બનાવવાના મિશ્રણથી આ મસાલાને બરાબર મેશ કરી લેવાનું છે। મસાલો રેડી છે। તમે અહીં પાણીનો પણ ઉપયોગ કરી શકો છો। 3 થી 4 ચમચી જેટલું પાણી એડ કરીને ગ્રેવીને આપણે ઢીલી પણ કરી શકીએ છીએ। હવે બધો મસાલો આ રીતે એક સાઈડ કરી લઈશું। ગેસની ફ્લેમ લો જ રાખવાની છે। પાઉંને આ રીતે મેં વચ્ચેથી કટ કરી લીધા છે। એક ચમચી જેટલું બટર સ્પ્રેડ કરી લઈએ અને જે કટ કરેલા પાઉં છે તેને આ બટરમાં શેકી લઈએ। પાઉંને શેક્યા પછી હવે તેને સીધા કરી લઈશું। અને આપણે જે મસાલો રેડી કરેલો હતો તેને તેના ઉપર સ્પ્રેડ કરી લઈએ। ચમચીની મદદથી થોડો મસાલો ચારે પીસમાં આપણે એડ કરી લઈશું।
પાઉંમાં મસાલો ભરી દીધા પછી હવે તેના પર ડુંગળી સ્પ્રેડ કરીશું. અને થોડી થોડી કોથમીર પણ એડ કરી લઈએ. હવે આ બંને આપણે આ રીતે વાળી દેવાનું છે. આ બન ઉપર આપણે જે વધેલો મસાલો છે તેને પણ સ્પ્રેડ કરવાનો છે. સ્વાદિષ્ટ અને ચટાકેદાર મસાલા પાઉં રેડી છે. હવે આપણે તેને એક ડીશમાં નીકાળી લઈશું અને તેને ડુંગળી તથા કોથમીર સાથે સર્વ કરીશું. આઈ હોપ તમને મારી આ રેસીપી પસંદ આવે તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો. થેન્ક યુ.